બટેટાની સુકવણી કરવાની આ સિઝનમાં અલગ અલગ રીતે બનતી કાતરીમાં મારા ઘરે વર્ષોથી ફટકડીના ઉપયોગ વગર એક નવી સહેલી રીતથી બટેટાના ખમણ એટલે કે કાતરીની સુકવણી કરું છું, જેમાંથી બનતી કાતરી તળાઈ પછી સ્વાદે એકદમ મીઠી અને દૂધ જેવી તો ઉજળી બને છે અને સુકવણી પણ કાળી ના પડતા આખું વર્ષ ઉજળો કલર જળવાઈ રહે છે। તો આજે 7.5 કિલો બટેટાની સુકવણીની કાતરી કરવાની એ જ રીત લઈ આવી છું। આજે બટેટાની સુકવણીની કાતરી વધારે બનાવવાના છીએ, જેના માટે વજન પ્રમાણે 7.5 કિલો બટેટા લીધા છે, જે આવા મોટા લાંબા અને એક સરખા પસંદ કરવાના જેથી ખમણ લાંબુ પડે। આ બટેટાને પાણીથી ધોઈ અને સાફ કરી લીધા છે। હવે બટેટાનું પ્રમાણ વધારે છે ને એટલે ગેસની મીડિયમ ફ્લેમ પર એક મોટું 10 લીટરના માપનું તપેલું અડધું પાણીનું ભરી ગેસની હાઈ ફ્લેમ પર ઢાંકણ ઢાંકી ઉકળવા રાખી દઈશું। એ જ રીતે 5 લીટરનું બીજું એક તપેલું લઈ તે અડધું પાણીથી ભર્યું છે, જેથી બટેટા ઉમેરી ઉકાળતા પાણી ઉભરાઈ બહાર ના આવે। તેને પણ ઢાંકણ ઢાંકી પાણી ઉકળવા દેવાનું છે। હાઈ ફ્લેમ પર પાણી ઉકળતા 10 મિનિટ પછી ઢાંકણ ખોલતા અહીં પાણી એકદમ સરસ ઉકળી રહ્યું છે। તો આ સમયે તેમાં 2 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું। જો ફરાળમાં મીઠું ના ખાતા હોય ને તો નહીં ઉમેરવાનું। એ પછી બટેટાને ફોલ્યા વગર કે કટ કર્યા વગર આખા જ એક પછી એક આ રીતે પાણીમાં અંદર સમાઈને એટલા ઉમેરી દેવાના છે। બટેટા સાઈઝમાં મોટા છે એટલે 7.5 કિલોમાંથી 5 કિલો જેવા બટેટા આ તપેલાના પાણીમાં સમાઈ જશે। બસ પાણી કાંઠા સુધી ઉપર આવી જાય ને એટલા બટેટા ઉમેરી દઈ અને ફરીથી ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર બટેટાને બાફવાના છે। એ રીતે બીજા તપેલામાં મૂકેલું પાણી પણ ઉકળી ગયું છે। ઢાંકણ ખોલી ઉકળતા પાણીમાં 1.5 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈ સાથે બાકી રહેલા બધા બટેટા એક પછી એક ઉકળતા પાણીમાં ઉમેરી દેવાના। આખા બાફેલા બટેટામાંથી છૂટી કાતરી બનાવવા માટે આ બટેટા કેવા બાફવાને તે એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે, માટે આગળનો વિડીયો ખાસ જોજો। બધા બટેટા પાણીમાં ઉમેર્યા પછી ઢાંકણ ઢાંકી બટેટા બાફવા દઈશું। અહીં પાણી ઉકળતું હતું માટે બટેટા આપણે વધારે નથી બાફવાના। લગભગ 6 થી 7 મિનિટ બફાયા પછી પહેલા તપેલામાં ઉકળતા બટેટાનું ઢાંકણ ખોલશું। ઝારા વડે એક બટેટું ઉકળતા પાણીમાંથી કાઢી લેવાનું। તેની આ રીતે હાથ વડે છાલ ઉખાડવાની ટ્રાય કરવાની। બસ હાથ વડે છાલ ઉખાડવા લાગે છતાં અંદરથી બટેટા થોડા કડક એટલે કે અધકચરા લાગે એવા હોય ને એટલે પરફેક્ટ ખમણ કરવા માટેનું આપણું બટેટું બફાઈ ગયું છે, એટલે તુરંત જ ગેસ બંધ કરી અને જરા પણ સમય બગાડ્યા વગર બટેટા વધારે બફાઈ ના જાય ને એ પહેલા પાણીમાંથી નિતારી અને બહાર કાઢી એક મોટા પોળા વાસણમાં ઉમેરી દેવાના, જેથી વરાળ છે ને તે અલગ પડતી થાય। બટેટા બાફતી વખતે ખાસ 1-2 વખત ઢાંકણ ખોલી ચેક પણ કરી લેવાનું। જો બટેટા વધારે બફાઈ જશે ને તો આ બટેટાનું ખમણ એકદમ સરસ નહીં પડે અને મેશ થઈ જશે। બટેટા બાફવા માટે પ્રોપર સમય જાળવવો ખૂબ જ જરૂરી સ્ટેપ છે। અહીં એક પછી એક બધા બટેટા તપેલામાંથી કાઢી લીધા પછી બીજા તપેલામાં પણ બફાડતા બટેટાનું ઢાંકણ ખોલી તેનું બટેટું પણ ઝારામાં લઈ ચેક કરતા તેની પણ છાલ ઉખડવા લાગી છે, છતાં પણ થોડા કડક છે। તેને પણ પાણીમાંથી નિતારી એક પછી એક બધા બટેટા મોટા વાસણમાં કાઢેલા હતા ને તેમાં ઉમેરી દઈશું। અહીં તમે જોયું ને કે આ બટેટા બાફવામાં મેં ક્યાંય પણ ફટકડીનો ઉપયોગ નથી કર્યો, છતાં પણ આમાંથી બનતું ખમણ છે ને એ તમે જોજો તળ્યા પછી દૂધ જેવું સફેદ ઉજળું અને એકદમ સરસ બને છે। બધા બટેટા મોટા વાસણમાં કાઢી લીધા પછી સહેજ ગરમ છે ને ત્યારે જ કિચન ટોવેલમાં એક બટેટું લઈ અને તેની છાલ હાથ વડે ઉખાડી લેવાની। આમ તો આ બટેટા બફાયા છે એટલે છાલ તો ઉખડી જશે, પરંતુ સહેજ એવા અંદરથી કઠણ રાખેલા બટેટાને ઉપરથી ક્યાંય કડક છાલ લાગે ને તો ચપ્પુ વડે કાઢી લેવાની। પરંતુ આ બટેટા બફાયા પછી એટલા કઠણ છે કે ક્યાંય મેશ પણ નથી થઈ જતા। બટેટાની છાલ ફોડતા થોડો સમય પણ લાગશે, પરંતુ ખમણ કરતા જરાય સમય નહીં લાગે। બસ વારાફરતી બધા બટેટા ફોલાઈ જાય ને એ પછી અહીં મેં ઘરમાં જ પંખા નીચે આવું પ્લાસ્ટિક ફેલાવી દીધું છે। હવે આ બટેટાનું ખમણ કરવા માટે મોટું ખમણ થાય ને તેવી ખમણી લઈશું। પ્લાસ્ટિક પણ ખમણી રાખતા જઈ અને ઉપરથી બાફેલું બટેટું એક પછી એક લઈ આ રીતે ખમણ પાડતું જવાનું છે। 3 વખત ખમણી ઉપર બટેટાની સાઈડ ચેન્જ કરી અને ફેરવ્યા પછી નીચે જોઈ શકો છો કે એકદમ ઉજળું બટેટાનું એક સરખું લાંબુ ખમણ બની અને તૈયાર થયું છે। આ એકદમ સહેલી રીત છે, પહેલેથી છાલ ઉખાડવાની કે ખમણ કરવાની ઝંઝટ રહેતી નથી। અહીં તમે જોઈ શકો છો કે એક બટેટામાંથી કેટલું બધું વધારે ખમણ પડી અને તૈયાર થયું છે।
બસ આ જ રીતે બટેટા લેતા જવાના અને ખમણી વડે ખમણ પાડતું જવાનું. આ ખમણ છે ને તે અત્યારે જેટલું સફેદ દૂધ જેવું દેખાય છે ને તેવું જ સુકાયા પછી ઉજળું સફેદ રહેશે અને તળાયા પછી તો એકદમ દૂધ જેવું સફેદ. ઘરમાં જ મેં ધીમે ધીમે કરી બધું ખમણ પાડી અને તૈયાર કરી લીધું છે. આજે તમે જોઈ શકો છો કે આ ખમણ તડકે બહાર સુકવવાની જરૂર નથી રહેતી. 24 કલાક ઘરમાં સુકવ્યા પછી મેં બધું ખમણ એકઠું કરી લગભગ 1 થી 1.5 કલાક જ થોડો એવો તડકો આપવા માટે રાખ્યું હતું. અહીં આ બધું ખમણ સુકાઈ ગયા પછી જુઓ ટોટલ આટલું બધું ખમણ બની અને તૈયાર થયું છે, જેનું વજન કરતા 7.5 કિલો બટેટામાંથી 1.5-2 કિલોની સુકવણીની કાતરી બની અને તૈયાર થઈ ગઈ છે. હાથ વડે પ્રેસ કરતા એકદમ કડક અને ભૂકો પણ થઈ જાય છે તેવું સરસ સુકાયું છે. સુકવણી માટે આવું ખમણ સુકાઈ જાય ને તો પછી તેને એરટાઇટ ડબ્બામાં ભરી અને રાખી દો ને તો વર્ષભર સચવાય છે. પછી ગમે ત્યારે તમે ફરાળમાં તળી અને ખાઈ શકો છો. હવે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ગરમ થતા તેલમાં થોડું ખમણ ઉમેરી દઈએ. ઉમેરતા તુરંત તળાય અને એકદમ સફેદ દૂધ જેવું ખમણ ઉપર આવી જાય છે. તેલમાંથી નિતારી અને બહાર કાઢી લેવાનું અને આ સફેદ બટેટાના ખમણને એક ડીશમાં કાઢી લેવાનું. બાફેલા બટેટા હોવાથી આ ખમણ સ્વાદમાં એટલું બધું અંદરથી મીઠું બને છે ને કે ના પૂછો વાત. તળ્યા પછી અત્યારે મેં આ ખમણમાં મસાલો નથી ઉમેર્યો, પરંતુ તેમાં મરચું, મીઠું, ખાંડ અને શિંગદાણા ઉમેરી ચેવડો બનાવી અને રાખી દો ને તો પછી દહીં સાથે ખાઓ, ચા સાથે ખાઓ, ફરાળમાં બધાને ભાવશે જ. ફટકડીના ઉપયોગ વગર બનતું દૂધ જેવું સફેદ આ ખમણની સુકવણી આખું વર્ષ સાચવી પણ શકાય છે અને તેનો કલર આવો જ જળવાઈ રહે છે. તો મારા ઘરે તો હું જે રીતે ખમણ બનાવું છું ને તેની રીત શેર કરી છે, તો જરૂરથી આ રીતે ટ્રાય કરજો. એ સિવાય આવતીકાલે રેગ્યુલર બટેટાની કાતરી જે આપણે ખમણી અને પછી બાફીએ છીએ ને તેની રીતનો વિડીયો પણ આવી રહ્યો છે. તેની સાથે જ કાતરી બાફેલા પાણીનો ઉપયોગ કરી તેમાંથી બનતી સાબુદાણાની ચમચા વેફર કેમ બનાવીને તે રીત પણ સાથે જ બતાવીશ, તો જરૂરથી જોજો. આ રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો અને અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી સાથે અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરી લેજો, જેથી આવતી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.